નમસ્કાર દર્શક મિત્રો, જેડએસટીના તમામ દર્શક મિત્રોનું હાર્દિક અભિવાદન અને હાર્દિક સ્વાગત કરીએ છીએ. હું છું હરેશ બોરટ. મિત્રો, આજે જેડએસટીના આજના હોળીના સ્પેશિયલ પ્રોગ્રામની અંદર આપણી સાથે અહીંયા ઉપસ્થિત છે જ્યોતિષ આચાર્ય પ્રશાંત ત્રિવેદી. નમસ્કાર ત્રિવેદી સાહેબ, આજનું આ કાર્યક્રમની અંદર આપનું હાર્દિક અભિવાદન અને હાર્દિક સ્વાગત કરીએ છીએ. જી જી જી. મિત્રો, હોળી એટલે શું અને હોળી શા માટે પ્રગટાવવામાં આવે છે અને હોળીનો મહિમા શું છે એના વિશે આપણને આચાર્ય શ્રી થોડું જણાવશે. નમો દેવીએ મહાદેવી શિવાય સતતમ નમઃ. નમઃ પ્રકૃતે ભદ્રાય નિયતા પ્રણતા સ્મતા. આપણે સૌ દર્શક મિત્રો જાણીએ છીએ કે ભારત દેશ એક ધર્મ સાથે સંકળાયેલો દેશ છે. શાસ્ત્રમાં કીધેલું છે બહુરત્ના વસુંધરા, ભારત વર્ષની સંસ્કૃતિ એક ધર્મ સાથે, તહેવારો સાથે અને તેમજ ધર્મ અને ભક્તિ સાથે જોડાયેલી છે. તો એમાંનો એક પર્વ અને એમાંનો એક આપણો એક તહેવાર જેનું નામ છે હોલિકા, અને હોળી અને ધૂળેટી આપણે જેને ઓળખીએ છીએ. તો હોલિકાનું પર્વ આદિકાળથી આપણે હિરણ્યકશ્યપ નામનો જે રાજા હતો એ રાજાના પુત્ર પ્રહલાદ એ ભગવાનના પરમ ભક્ત હતા અને એ ભગવાનને જોવાની ખ્યાતિ પામતા હતા. તો અહીંયા હિરણ્યકશ્યપ અને પ્રહલાદ વચ્ચે એક શાબ્દિક ધર્મ સાથે શાસ્ત્રાર્થ થાય છે અને એમને ચોક્કસ રીતે જોવા જઈએ તો યોગ્ય સજા આપવામાં આવે છે. ત્યારે પોતાની બહેન એ ભક્ત પ્રહલાદને હોલિકાની અંદર લઈને બેસે છે અને ત્યારથી આ હોલિકાનું પર્વ અહીંયા ભારત વર્ષની સંસ્કૃતિની અંદર ચોક્કસ રીતે ચાલુ થયું એવું જણાવવામાં આવે છે આપણા ધર્મના ગ્રંથો સાથે. તો હોલિકાનું પર્વ આ વર્ષે વિક્રમ સંવત 2080ની અંદર ફાગણ સુદ 14 અને 24/3/2024ના દિવસે સવારે 9:56થી 14 પૂર્ણ થાય છે અને પૂનમનો પ્રારંભ થાય છે. તો આ વર્ષની અંદર બે પૂનમ કહેતા પૂર્ણિમાનો મહિમા બતાવ્યો છે. તો 24/3/2024 અને 25/3/2024 અહીંયા આ બે દિવસે ચોક્કસ રીતે પૂર્ણિમા આપણે ગણીશું. પણ શાસ્ત્ર કહે છે, ધર્મ સિંધુ જે આપણો ગ્રંથ છે એની અંદર આપણા શાસ્ત્રકારોએ એવું લખેલું છે કે સૂર્યનું પ્રથમ કિરણ પૃથ્વી પર જ્યારે પડે ત્યારે હરેશભાઈ એ તિથિનો ઉદ્ભવ થતો હોય છે. તો એ તિથિની અંદર 24/14 છે, પણ 24/ નક્ષત્ર યોગ કરણ અને રાશિની અંદર આપણે જોવા જઈએ તો 9:56 24/ પૂનમનો પ્રારંભ થઈ જાય છે. તો આપણે સૌ જાણીએ છીએ કે હોલિકાનું પર્વ આપણે સંધ્યાકાળ પછી જ મનાવતા હોઈએ છીએ. તો સંધ્યાકાળ પછી આપણે પૂનમ એ દિવસે છે અને 25/ બપોરે 12:36 પૂનમ પૂર્ણ થઈ જાય છે. એટલે આપણે 12:36 પછી પૂનમ પૂર્ણ થાય એટલે પછી વદની એકમની તિથિની શરૂઆત થઈ જાય છે. એટલે આપણે સંધ્યાકાળ પછી પૂનમ રહેતી નથી એટલે ચોક્કસ રીતે આપણે 24 જ હોલિકાનું પર્વ મનાવવાનું છે. તો એ દિવસે આપણે 24ના દિવસે, દિવસ પણ સારો છે એ દિવસે, રવિવારનો દિવસ છે, એ દિવસે આપણે ચોક્કસ રીતે એના મુહૂર્ત પ્રમાણે હોલિકાનું પ્રાગટ્ય કરીશું અને હોલિકા કઈ રીતે પ્રગટાવી તેનું પણ આપણે યોગ્ય આપણા માર્ગદર્શકોને ચોક્કસ રીતે સમજાવીશું. બિલકુલ, આપનો સુંદર પ્રશ્ન છે હરીશભાઈ. તો આ વર્ષે ભારત વર્ષની ભૂમિની અંદર 25/3/2024ના દિવસે છાયા ચંદ્ર ગ્રહણ છે. તો ભૂમંડળ કહેતા પૃથ્વીનું જે મંડળ છે તેના ચોક્કસ ભાગ અલગ અલગ છે. એમાં આપણે જે ભારત વર્ષની ભૂમિ છે તે ભારત વર્ષની ભૂમિની અંદર ચંદ્ર ગ્રહણનો સ્પર્શ છે નહીં, બરાબર છે. એટલે આપણે ભારત વર્ષના દરેક વ્યક્તિઓએ આ ચંદ્ર ગ્રહણને પાડવાનું નથી, તેમજ એની અસર
ગર્ભવતી સ્ત્રીઓ, નાના બાળક અને વૃદ્ધો ઉપર થવાની પણ નથી. આ જે ચંદ્રગ્રહણ છે, છાયા ચંદ્રગ્રહણ, એ માત્ર ને માત્ર ભૂમંડળની અંદર એક જ દેશ ઉપર તેની અસર છે, અમેરિકાની અંદર. એટલે અમેરિકાના લોકો ચોક્કસ રીતે આ ચંદ્રગ્રહણને પાડશે. આપણે કોઈ પાડવાનું નથી, માટે આપણે તેના પાછળ કોઈ પણ જાતનું કાર્ય કરવાનું નથી. તેમ છતાં પણ આપણા દર્શક મિત્રોને જાણકારી મળે તેના હેતુથી ભારત વર્ષનું જે છાયા ચંદ્રગ્રહણ છે તેનો પ્રવેશ 25 તારીખે રાત્રે તેનો સ્પર્શ છે 10:26:13, મધ્યની અંદર ચંદ્રગ્રહણ રહેશે 12:42:46, અને તેનો મોક્ષ છે રાત્રે 3:02:21. આ ગ્રહણ માત્ર ને માત્ર અમેરિકામાં દેખાવાનું છે. આ ગ્રહણનો સમય 4:39:39 રહેવાનો છે. માટે દરેક અમારા માર્ગદર્શક મિત્રોને અને ભારત વર્ષની પ્રજાને ચોક્કસ રીતે અમે માર્ગદર્શન આપીએ છીએ કે ચોક્કસ રીતે આના પાછળ તમારે કોઈ ચિંતા, વિમર્શ કે કોઈ શંકા કુશંકા કરવાની જરૂર નથી અને પાડવાનું પણ નથી. એટલે અહીંયા આપણે આ વર્ષે ચંદ્રગ્રહણને લગતી કોઈ પણ ઉપાધિ છે નહીં, બરાબર. એ સિવાય આપ જે જણાવવા માંગતા હોય હું જણાવું. જી જી, તો આ ચંદ્રગ્રહણની અંદર જે આપણને કોઈ અસર થતી નથી, તો આપણા પણ એ છતાં પણ જે આપણા જે રાશિના જે જાતક મિત્રો છે એ જાણવા માટે ઘણા બધા ઉત્સુક છે કે એ વખતે આજે હોળીનો પાવન પર્વ પણ આવી રહ્યો છે, તો હોળીના પાવન પર્વ પર જે જાતક મિત્રો જે છે રાશિના, તો એમને શું કોઈ ફળદાયી કે ફળ નીવડતું હોય અથવા કોઈ ઉપાય સૂચવવા માંગતા હોય તો પ્લીઝ અમારા દર્શક મિત્રોને આપ જણાવશો. સુંદર હરેશભાઈ, તો હું ચોક્કસ કહીશ કે હોલિકા પર્વ ઉપર જ્યારે ચંદ્રગ્રહણ ભૂમંડળની અંદરથી પ્રસાર થઈ રહ્યું છે, ત્યારે હોલિકાના દિવસે જે મુખ્ય આપણી 12 રાશિઓ છે, મેષ, વૃષભ, મિથુન, કર્ક, સિંહ, કન્યા, તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ, મીન, તો હોલિકાના દિવસે જે કર્ક રાશિ છે, વૃશ્ચિક રાશિ છે, મકર રાશિ છે, કુંભ રાશિ છે અને મીન રાશિ છે, મુખ્ય જે આ રાશિના જાતકો છે તેમને ચોક્કસ રીતે હોલિકા દહન વખતે હોલિકા માતા આગળ અહીંયા કાળા તલ, કપૂર અર્પણ કરવામાં આવે હોલિકા માતાના સાનિધ્યમાં એમની સાક્ષીએ. તો આ જાતકોને ચોક્કસ રીતે એમના રાશિના અધિપતિ સારામાં સારું ફળ આપશે, બરાબર છે. એ સિવાયની જે રાશિઓ છે, કન્યા રાશિ, મેષ રાશિ, વૃષભ રાશિ, મિથુન રાશિ, તુલા રાશિ, ધન રાશિ અને સિંહ રાશિના જાતકોએ ચોક્કસ રીતે એક સફેદ કાગળ લેવાનો છે. તેની અંદર કંકુના સામાન્ય રીતે છાંટા નાખવાના છે અને એક શ્રીફળ લેવાનું છે. એ હોલિકાની અંદર અર્પણ કરવામાં આવે તો ચોક્કસ રીતે આ રાશિના જાતકોને પણ ઉત્તમમાં ઉત્તમ પ્રદક્ષિણા, ચોક્કસ સારા ફળની પ્રાપ્તિ થતી હોય છે. હોલિકા પર્વનો જે સમય છે, એ હોલિકા પર્વનો સમય રાત્રે આપણે ચોક્કસ રીતે 6:50 થી રાત્રે 8:18 સુધીની અંદર આપણે અહીંયા હોલિકાનું પ્રાગટ્ય કરી શકીએ છીએ. 8:18 થી 9:47નો જે પણ સમય છે તે પણ ઉત્તમ બતાવેલો છે. એટલે એ સમયની અંદર પણ હોલિકાનું આપણે પ્રાગટ્ય કરી શકીએ છીએ. પણ હોલિકાની પૂજા કેવી રીતે કરવી એ પણ મારે એક તમને વાત કરી. ચોક્કસ, અમારા દર્શક મિત્રોને આપ જણાવશો પ્લીઝ. હા, તો હોલિકાની પૂજા, હોલિકા એક સ્વયં શક્તિ છે, બરાબર. શાસ્ત્રકારોની કહેવું એવું છે કે સર્વ સ્વરૂપે સર્વેશ સર્વશક્તિ સમન્વિતે. ભારત વર્ષની અંદર જ્યારે દક્ષ પ્રજાપતિના ત્યાં યજ્ઞ થયો અને ભગવાન શિવનું ત્યાં સ્થાન હતું નહીં અને માતા સતીએ પોતે ત્યાં યજ્ઞકુંડની અંદર પડ્યા અને ભગવાન શિવના જટાની અંદરથી જે વીરભદ્રની ઉત્પત્તિ થઈ અને ભગવાન શિવે દક્ષના યજ્ઞનો જો વિધ્વંસ કર્યો, ત્યાર પછી જે માતાજીના અલગ અલગ ટુકડા થયા ભગવાન શિવ દ્વારા, તો એ શક્તિઓની ઉત્પત્તિ થઈ. તેમાંની એક આ શક્તિ હું ચોક્કસ રીતે કહીશ, તે હોલિકા માતા છે. તો તે સ્વયં જગદંબા છે, પરામ્બા છે. તો તેની પણ આપણે પૂજા એક માતાજીના સ્વરૂપમાં જ કરવાની છે. તો શાસ્ત્રકારોએ કીધેલું છે કે માતાજીની હંમેશા એક પ્રદક્ષિણા થતી હોય છે, ભગવાન શિવની શાર્ધ કહેતા અડધી પ્રદક્ષિણા થતી હોય છે અને સૂર્યની 4 પ્રદક્ષિણા થતી હોય છે. તો આપણે માતાજીની જ્યારે પૂજા કરવા જાઓ તમે, તો માતાજીને સૌપ્રથમ નમસ્કાર કરો, કંકુથી, કંકુ કહેતા કુમકુમથી તેની પૂજા કરો,
માતાજીને અક્ષત અર્પણ કરો, પુષ્પ અર્પણ કરો. પુષ્પ અર્પણ કર્યા પછી ચોક્કસ ગાયના જે છાણા આવે છે, બરાબર છે, એ ગાયના છાણાનો ઉપયોગ પણ આપ કરી શકો છો. ગાયનું છાણું મૂકો અને ત્યાર પછી ચોક્કસ રીતે પ્રકૃતિના સંરક્ષણ માટે શાસ્ત્રકારોએ કીધું છે, જેટલું પ્રકૃતિનું સંરક્ષણ થશે તેટલા ભગવાન આપણા પર પ્રીતિ કરશે. તો ત્યાં આપણે કપૂરનો ઉપયોગ કરવાથી ચોક્કસ રીતે સાથે સાથે આપણે પ્રકૃતિનું પણ રક્ષણ કરી શકીશું અને ચોક્કસ રીતે માતાજી પણ પ્રસન્નતા અનુભવશે. તો કપૂરનું ઉપયોગ કરી શકીએ અને ત્યાર પછી માતાજીને નૈવેદ્ય તરીકે આપણે ધાણી અર્પણ કરતા હોઈએ છીએ. એ ધાણી અર્પણ કરવાથી માતાજીનું એક પ્રિય નૈવેદ્ય છે, એટલે નૈવેદ્ય તરીકે આપણે ધાણીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ત્યાર પછી ત્યાં એક કાચી કેરી મૂકવાનો પણ આદિકાળથી ઉલ્લેખ બતાવ્યો છે. એક કાચી કેરી મૂકીશું અને ત્યારથી આપણે એવું કહેવાય છે કે હોલિકાની અંદર આપણે કેરી મૂક્યા પછી એ દિવસે આપણે કેરી ખાવાનો આરંભ કરતા હોઈએ છીએ. જ્યાં સુધી આદ્રા નક્ષત્રનું પ્રથમ ચરણ પૃથ્વી પર ના પડે અને જ્યાં સુધી વરસાદ ના પડે ત્યાં સુધી આપણે કેરી ખાઈ શકીએ છીએ, એટલે એ દિવસથી કેરી ખાવાનો પણ ઉલ્લેખ બતાવ્યો છે શાસ્ત્રકારોએ. અને ત્યાર પછી એ રીતે એક પ્રદક્ષિણા કરી અને જળથી, જળ ભરેલા લોટાથી માતાજીનું સ્વાગત કરી અને પછી નમસ્કાર કરી અને પછી આવીએ. ત્યાર પછી શાસ્ત્રકારો એવું પણ કહે છે કે ભારતવર્ષની સંસ્કૃતિની અંદર હોલિકા માતાનું આપણે દહન તો કર્યું, પણ હોલિકા માતાનું દહન કર્યા પછી એની સંપૂર્ણ પ્રક્રિયા છે એની અંદર તમે શું કરી શકો, કેમ હોલિકા માતાનું જે ભસ્મ છે એ ભસ્મ કઈ રીતે આપણને ઉપયોગી નીવડે એ પણ જાણવું જરૂરી છે, બરાબર છે. તો ચોક્કસ રીતે બીજા દિવસે તમે ભસ્મને સાદા પાણીથી, શુદ્ધ પાણીથી, કોઈ ગંગાજળ, યમુનાજળ અથવા તો કોઈ દર્ભજળ થી એને છાંટી અને સામાન્ય કોઈ કાચા દૂધ કહેતા ગાયનું દૂધ હોય કે કોઈ પણ પવિત્ર દૂધ હોય એને છાંટી અને ચોક્કસ રીતે એ ભસ્મને તમે કોઈ ચારણીથી અથવા કોઈ સાદા કપડાથી એને સૂકવી દો સૂર્યના તડકામાં અને ત્યાર પછી એને ચારી દો. અને કોઈ પણ બાળક હોય, બાળક છે, કોઈ દિવસ તે બીમાર પણ પડે છે કાં તો કોઈ ડરના લીધે ડરી જાય છે, તો તેને એ ભસ્મનો તિલક કરવામાં આવે તો ચોખ્ખા પાણીમાં એકદમ સામાન્ય એના પાવડરને, ભસ્મના પાવડરને પીવડાવવામાં આવે તો ચોક્કસ રીતે એ બાળક સારા આરોગ્યની પ્રાપ્તિ કરી શકે છે, બરાબર છે. તો તેનો ઉપયોગ તે રીતે પણ આપ કરી શકો છો. તો વિશેષની અંદર હોલિકાનું પર્વ આ રીતે અમે ઉજવતા હોઈએ છીએ અને આદિકાળથી ઉજવવાનો ઉલ્લેખ છે, બરાબર છે. હરીશભાઈએ સારા બધા પ્રશ્નો કર્યા અને અમે ચોક્કસ રીતે તમને સાચા માર્ગદર્શનો આપ્યા. એ સિવાય આપ બીજું હરીશભાઈ જે પણ જાણવા માંગતા હું તમને જણાવીશ. ચોક્કસ. અત્યારે હાલ જોઈએ છે તો નવી ટેકનોલોજી આવી છે, નવા યુગની શરૂઆત થઈ ગઈ છે, એ છતાં પણ આપણે જોઈએ છે કે જે હોલિકા માતાનો જે પ્રગટાવવામાં આવી રહ્યો છે ગામડાઓની અંદર, શહેરની અંદર, કોળોની અંદર, સોસાયટીની અંદર, આજે પણ એટલો જ મહિમા એ હોલિકાનો રહે છે. અને બીજા દિવસે આપણે ધૂળેટી એટલે રંગોનો તહેવાર ઉજવતા હોઈએ છીએ. ચોક્કસ આજના આ કાર્યક્રમની અંદર જ્યોતિષ આચાર્ય પ્રશાંત ત્રિવેદી સર જ્યારે અહીંયા ઉપસ્થિત થયા અને સુંદર મજાનું આપણને અહીંયા માર્ગદર્શન આપ્યું છે, હોળી વિશેની આપણને સરસ મજાની જે માહિતી અર્પણ કરી છે એ બદલ જેડએસ ટીવી વતીથી તમારો ખૂબ ખૂબ આભાર માનું. ધન્યવાદ હરીશભાઈ, સમય અમને જે આપ્યો છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. થેન્ક યુ વેરી મચ.